તમે જોઈ રહ્યા છો ગંગવા કુવાના શિગોતર માતાનું મંદિર। આ મંદિર બેચરાજીથી 5 કિલોમીટરના અંતર ઉપર આવેલા દેલવાડા ગામની અંદર આવેલું છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો। અને આ એ જ કૂવો છે જેને ગંગવા કુવા તરીકે ઓળખાય છે, તેથી આ શિગોતર માં પણ ગંગવા કુવાના શિગોતર માતા તરીકે ઓળખાય છે। અને આ શિગોતર માએ અનેકો પરચા પૂરેલા છે। જો આ શિગોતર માના પરચાની વાત કરવા આપણે જઈએ તો ખરેખર આપણી જોડે સમય પણ બહુ જ ઓછો પડે તેમ છે, કેમ કે આ શિગોતર માના પરચાઓ અપરંપાર છે। અને આ અનેકો પરચાઓમાંથી એકાદ ઝલક લેવાનો આ વિડીયોમાં પ્રયત્ન કરીશું। તેમાંની સૌ પ્રથમ ઝલક માલા અને મશરૂ નામના ડોડિયા સપનાબેન રબારી ભાઈઓની છે। અને માલા અને મશરૂ અને તેમની દીકરી રોજ ધૂપ દીપ કરી અને આ શિગોતર માની સેવા ભક્તિ કરતા હતા, અને આ માતાજી પર અતૂટ શ્રદ્ધા પણ હતી। કદાચ આ મશરૂની દીકરીના કારણે જ આ શિગોતર માં ગંગવા કુવાએ બિરાજમાન થયા હોય તો આ વાતની પણ નવાઈ નહીં। અને આ શિગોતર માના બીજા પરચાની જો વાત કરવા જઈએ તો રૂખી નામની દીકરીનો છે, અને એવું પણ માનવામાં આવે છે કે આ દીકરીનું મામેરું શિગોતર માએ સ્વયં જઈને ભરેલું છે, અને તે પણ જાહો જલાલીથી ભરેલું છે। આવા પરચા તો આ ગંગવા કુવાના શિગોતર માના અનેકો પરચા છે। તેથી તો આ દેલવાડા ગામ અને દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓ માટેનું આ ગંગવા કુવાના શિગોતર માનું મંદિર આજે પણ ભક્તજનો માટે શ્રદ્ધાનું મોટામાં મોટું કેન્દ્ર છે। તમે જોઈ રહ્યા છો ગંગવા કુવાના શિગોતર માનું મંદિર, અને આ મંદિર ખૂબ જ સરસ છે, તો એકવાર જરૂર જજો। અને આવા ને આવા જો તમે વિડીયો જોવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો। આ ગંગવા કુવાના શિગોતર માના મંદિરે આજે પણ લોકો દૂર દૂરથી આ મંદિરે માતાજીના ચરણોની અંદર પોતાનું શીશ ઝુકાવવા આજે પણ રવિવારના દિવસે આ મંદિરે દર્શન કરવા આવે છે। અને જો તમારે આ મંદિરે જવું હોય તો પાટણથી બેચરાજી રોડ ઉપર આવેલા દેલવાડા ગામની અંદર છે, જે લગભગ પાટણથી 42 કિલોમીટરના અંતર ઉપર આવેલું છે। અને જો તમે બેચરાજી બાજુથી આવો તો બેચરાજી મંદિરથી 5 થી 6 કિલોમીટરના અંતર ઉપર દેલવાડા કરીને ગામની અંદર આ શિગોતરમાં આજે પણ હાજર બિરાજમાન છે। તો એક વખત આ બાજુ આવો તો આ શિગોતર માના દર્શન કરવાનું તો તમે ના જ ભૂલતા। અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે પણ જરૂર જણાવજો, અને આગળ લોકોને શેર પણ કરજો, જેથી લોકોને આવા મંદિરો વિશે માહિતી પણ મળતી રહે। જય શિગોતર માં, જય ગરવી ગુજરાત, જય હિન્દ।